હેલો મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। આજની આપણી રેસીપી છે ખોખા પાક, જેને ઘણા લોકો માંડવી પાક અને સિંગ પાક પણ કહેતા હોય છે। શું તમારો ખોખા પાક કડક થઈ જાય છે? તો તમે આ રીતથી બનાવશો તો તમારો ખોખા પાક એકદમ નરમ અને મુલાયમ અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવો બનશે। તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી રીતે બનાવશો તો તમારો ખોખા પાક એકદમ નરમ બનશે। તો આ વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી। અને આવી જ નવી નવી રેસીપી માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો તમે જોઈ શકો છો કે આ રીતનું આપણું ખોખા પાક નરમ અને મુલાયમ બનશે। તો ચાલો એની રેસીપી જોઈ લઈએ અને સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ। તો નરમ અને મુલાયમ બનાવવા માટેનું હું તમને એક ટિપ્સ પણ આપીશ। તો સૌપ્રથમ અહીંયા મેં 2 વાટકી સિંગદાણા લઈ લીધા છે। કાચા સિંગદાણા લેવાના છે, એને સરસ રીતે સાફ કરી લેવાના છે। જે વાટકીના માપથી આપણે સિંગદાણા લીધા હોય 2 વાટકી, એ જ વાટકીના માપથી આપણે 1 વાટકી ખાંડ લઈ લઈશું। તો આપણે ખાંડ કરતાં ડબલ સિંગદાણા લેવાના છે। તો આ મેજરમેન્ટથી બનાવશો તો તમારા ખોખા પાક એકદમ નરમ બનશે। અને નરમ બનાવવા માટે સિક્રેટ ટિપ્સ છે કે એમાં આપણે 1 ચમચી ઘી એડ કરીશું, એનાથી આપણો ખોખા પાક એકદમ નરમ અને મુલાયમ બને છે। તો સૌપ્રથમ આપણે સિંગદાણાને શેકી લઈશું। સિંગદાણાને આપણે ધીમાથી મીડિયમ ગેસ ઉપર જ શેકવાના છે, વધારે હાઈ ફ્લેમ ઉપર નથી શેકવાના। આને શેકાતા 3 થી 4 મિનિટ થશે। તો ઉપરનું થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે સિંગદાણાને શેકી લઈશું, વધારે પડતા નથી શેકવાના। આને આપણે સતત હલાવતા રહીશું જેથી કરીને બળી ન જાય, અને સતત હલાવીને આપણે ઉપરનો થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી જ શેકવાના છે। તો હવે તમે જોઈ શકો છો કે આપણા સિંગદાણાનો કલર ચેન્જ થવા લાગ્યો છે। તો હવે આ રીતના આપણે સિંગદાણા શેકીને તૈયાર થઈ ગયા છે। તો એને એક રૂમાલ ઉપર લઈ લઈશું। આ રીતે રૂમાલ ઉપર પાથરીને ઉપરથી આપણે બીજો છેડો ઢાંકીને દબાવીને પ્રેસ કરીને આપણે ફોતરા કાઢીશું। આ રીતે ફોતરા કાઢવાથી આસાનીથી નીકળી જાય છે, કોઈ ઝંઝટ વગર। અને આ પ્રોસેસ તમારે સિંગદાણા ગરમ હોય ત્યારે જ કરવાની છે। તો આ રીતે રૂમાલથી પ્રેસ કરીને આપણે એના બધા ફોતરા કાઢી લઈશું। હવે આવી જ રીતે આપણે બધા ફોતરાને આ રીતે દબાવીને કાઢી લીધા છે। તો હવે એને બહાર લઈ લઈશું, ફોતરા કાઢીને સાફ કરી લઈશું। અને આ રીતે આપણા સિંગદાણા તૈયાર થઈ ગયા છે। અને કોઈ ફોતરા રહી જાય તો એની ચિંતા કરવાની કોઈ જરૂર નથી। તો હવે એને મિક્સર જારમાં લઈને આપણે પીસી લેવાના છે। એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, દરદરા સેજ રાખવાના છે। તો આ રીતે આપણે સિંગદાણાને પીસી લેવાના છે। હવે આપણે ચાસણી બનાવી લઈએ। તો સૌપ્રથમ આપણે કઢાઈમાં જે વાટકીના માપ સિંગદાણા લીધા હતા એનાથી અડધું એટલે કે 1 વાટકી ખાંડ લઈશું અને અડધી વાટકી પાણી લઈશું। પાણી અહીંયા આપણે વધારે એડ કરવાની જરૂર નથી। આ રીતે ખાંડ ડૂબે એટલું જ પાણી લેવાનું છે, એટલે કે 1 વાટકી ખાંડ હોય તો અડધી વાટકી પાણી એડ કરવાનું છે। હવે આને સતત હલાવીને આપણે એક તારની ચાસણી કરી લેવાની છે। હવે આ રીતે વાટકી ઉપર લઈને આ રીતે ચેક કરી લેવાનું છે। 2 આંગળીની મદદથી તમે જોશો તો એક તારની ચાસણી બની ગઈ છે। તો આપણી ચાસણી બિલકુલ તૈયાર થઈ ગઈ છે। તો હવે એમાં આપણે તૈયાર કરેલો સિંગદાણાનો ભૂકો એડ કરી દઈશું। હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને 1 મિનિટ માટે ચલાવી લઈશું। હવે એમાં આપણે 1 ચમચી ઘી એડ કરીશું, એનાથી આપણો ખોખા પાક એકદમ નરમ અને મુલાયમ બનશે। તો તમે આ રીતથી જરૂરથી ટ્રાય કરજો। જો તમારો ખોખા પાક કડક થઈ જતો હોય તો આ રીતે બનાવશો તો એકદમ નરમ અને મુલાયમ બનશે। તો હવે આ રીતે 1 મિનિટ બાદ આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આને આપણે 4 થી 5 મિનિટ માટે આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી કરી એની ગરમ વરાળ હોય એ નીકળી જાય અને આપણો ખોખા પાક એકદમ સરસ બને। તો આ રીતે ગેસ બંધ કર્યા બાદ આ રીતે હલાવતા રહેવાનું છે। હવે તમે જોઈ શકો છો કે જે રીતે આપણે હલાવતા જઈશું એ રીતે
આપણું ખોખા પાકનું મિશ્રણ કઠણ થતું જશે. તો એને આપણે ગ્રીસ કરેલી થાળીમાં એડ કરી દેવાનું છે અને એના પીસીસ પાડી લેવાના છે. તો આ રીતે મેં ગ્રીસ કરેલી થાળીમાં ખોખા પાકને એડ કરી દીધો હતો અને આ રીતે પીસ બનાવી લીધા છે. તો તમે જોઈ શકો છો કે આપણો ખોખા પાક એકદમ પોચો, મુલાયમ અને સરસ કલર આવી ગયો છે. જો તમે આ રીતથી બનાવશો તો તમારો ખોખા પાક એકદમ સરસ બનશે. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.